કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જઈશો અને હું પણ મજામાં છું. તો આજે જોવાનું છે પોલીસ કોન્સ્ટેબલ હોય છે ને માહિતી. તો મિત્રો, તમારે પોલીસ કોન્સ્ટેબલ બનવું છે, બનવું જ હોય ને તો આ એક વિડીયો સંપૂર્ણ જોઈજો. અને શેના માટે તે સંપૂર્ણ તમે કેવી તૈયારી કરવાની છે, શેના વિશે વધુ ભાર દેવાનું છે, કયા કયા ટોપિક પર વધુ તમે ભાર દઈ શકો છો, તેના વિશે માટે 100% આમાંથી આટલું તમે કરશો એટલે તમારે 100% કોન્સ્ટેબલનું આ વખતેનું તમારું સિમ્બોલ પાક્કો છે. આવનારી એક્ઝામની અંદર પાક્કો ને પાક્કો જે આવનારી ભરતી આવી ગઈ છે તેમાં. તો જોઈએ આજે પોલીસ કોન્સ્ટેબલ સિલેબસ વિશેની માહિતી. તો કાયદો આપણે વધુ ભાર દેવાનો હોય છે કે કાયદાની અંદર આપણને મોસ્ટ ઓફલી 22 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે કે 20 થી 22 માર્ક્સનું પૂછાતું હોય છે કાયદાની અંદરથી. તેમાં કાયદામાં કયા ટોપિકમાં વધુ ભાર દેવાનું કે ભારતીય ફોજદારી ધારો જે આઈપીસી ઇન્ડિયન પેનલ કોડ છે તેમાં મિનિમમ 8 થી 10 પ્રશ્ન, તેમાં 9 જેવા પ્રશ્ન પૂછાતા હોય છે ઇન્ડિયન પેનલ કોડની અંદર, તે આઈપીસીની અંદર. ત્યાર પછી સીઆરપીસી ક્રિમિનલ પ્રોસિજર કોડ, તેમાંથી 9 પ્રશ્ન જે 8 થી 10 પ્રશ્ન એમાંથી પણ પૂછાતા હોય છે. આઈપીસીમાં સૌથી વધુ હોય, ત્યાર પછી સીઆરપીસીની અંદર હોય. ત્યાર પછી ત્રીજો પોઈન્ટ કે પુરાવાનો કાયદો. આ 3 જ કાયદા એવા કરવાના છે કે તેની અંદરથી મિનિમમ 20 થી 22 માર્ક્સની અંદર તેમાંથી પૂછાય છે. આનો ઉપરનો સવાલ બહાર ન જાય. કાયદો મિનિમમ 6 માર્ક્સનું પુરાવાની અંદર કાયદા પૂછાતો હોય છે. ઘણી વખત પુરાવાના કાયદામાં નથી પૂછાતું, પણ 1-2 સવાલ મિનિમમ હોય જ છે. 6 પ્રશ્ન પણ હોય છે, 7 પ્રશ્ન હોય છે. નક્કી નથી હોતું કોઈ બી ગવર્મેન્ટની એક્ઝામની અંદર કયા પ્રશ્નમાં સૌથી વધુ પૂછે તે કાયદાની અંદરમાં. ત્યાર પછી આપણે જોવાનું છે ભારતીય બંધારણની અંદર. તેમાં તમે મેઇન પોઈન્ટ છે અમુક કરી લેવાનું છે. તેમાં કઈ કઈ સુધારા થયા છે મેઇન એ હોય છે. અને જે કલમ અનુચ્છેદ હોય છે, અનુચ્છેદની અંદરની અનુચ્છેદ મોસ્ટ ઓફલી વધુ પૂછાતી હોય છે કે 15(1) ની અંદર કયો આવે, તો 15(7) ની અંદર 3 આવે કે મૂળભૂત ફરજો ક્યાં કઈ છે, તેમાંથી ફરજો કઈ કઈ તે વિશે માહિતી છે. તેની અંદર 10 થી 11 માર્ક્સનું પૂછાતું હોય છે કે ભારતીય બંધારણના કાયદાની અંદર. તો આ બે મોસ્ટ ઓફલી એવા છે પ્રશ્ન કે કાયદો અને ભારતીય બંધારણની અંદર મિનિમમ 30 થી 35 માર્ક્સનું તેમાં જ પૂછાતું હોય છે. તો આ બેમાં સૌથી વધુ ધ્યાન દેવાનું અને સૌથી વધુ તેમાં તૈયારી કરવાની. ઇતિહાસની અંદર ઇતિહાસમાં કયા સવાલ પૂછાતા હોય છે કે શું પૂછે કેટલા માર્ક્સનું, તો ગુજરાતનો ઇતિહાસમાં 3 થી 4 માર્ક્સનો હોય છે. તેમાં સોલંકી કાળ આવે, વાઘેલા કાળ, મુઘલ કાળ, એના વિશે સૌથી વધુ પૂછાતું હોય છે. અને ભારતનો ઇતિહાસમાં ગુજરાતનો ઇતિહાસમાં 3 છે અને ભારતની ઇતિહાસમાં 5 થી 6 માર્ક્સનું પૂછાતું હોય છે. તેમાં સત્યાગ્રહ આવી જાય, ગાંધીજી વિશેની માહિતી આવી જાય, અંગ્રેજોથી આધુનિક ઇતિહાસ સુધી યુદ્ધો, ક્રાંતિકારીઓ, તેના બધા માહિતી આની અંદર આવી જતી હોય છે. હવે ભૂગોળમાં કેવી તૈયારી કરવી અને કેમાંથી સૌથી વધુ પૂછાતું હોય છે, કેવા ટોપિક આપણે વાંચવી તેનામાં ઉપયોગી થાય છે. તો ગુજરાતનું ભૂગોળનું હોય છે 5 માર્ક્સનું પૂછાતું હોય છે. 5 થી 6 માર્ક્સ જેવું પૂછાતું હોય છે, આજુબાજુ હોય છે, ફિક્સ આ હોતું નથી સિલેબસ. તેમાં મેદાન જમીન વિશેની માહિતી મળી લેવાની, હિમાલય વિશેની માહિતી, ખડકો, કોલસાઓ, પછી જ્વાળામુખી, અક્ષાંશ અને રેખાંશ વિશેની માહિતી તમને સૌથી વધુ આમાંથી આટલા ટોપિક પરથી સૌથી વધુ પૂછાતા હોય છે. બીજા કોઈ એવો 1-2 હોય તો સૌથી બહારનું પૂછી લેતા હોય છે. હવે ભારતના ભૂગોળમાં મિનિમમ તેમાં પણ 4 થી 5 માર્ક્સનું પ્રશ્ન પૂછાતા હોય છે. તેમાં ભારતનું ભૂગોળમાં શું વાંચવું તેમાં વાંચી શકાય તમે, તો તળાવો, ડુંગરો, કુંડો, નદીતંત્ર, ખેતી, પાક, ખનિજ ઉદ્યોગો, સિંચાઈ, બંદરો, ભૌગોલિક ઉપનામો, પછી પ્રવાસ સંસ્થાઓ, જિલ્લા, તાલુકા, આવા બધા ટોપિક વિશેની ભારતના ભૂગોળ વિશેને પૂછાતું હોય છે. આમાં ટોટલી વિડીયા મેં મારી ચેનલની અંદર, આ ચેનલની અંદર સંપૂર્ણ વિડીયા બધા વિડીયા આવી જાય છે. તમે જોઈ શકો છો અત્યાર સુધીના મિનિમમ 350 ઉપર વિડીયા મારા છે ગવર્મેન્ટને જોબને લગતા. તો મોસ્ટ ઓફલી બધા વિડીયા આમાંથી ટોપિક આવી જતા હોય છે. તમારે એવો કોઈ વિડીયો એવો નહીં હોય કે આની અંદરથી એક તમે વિડીયો જોશો તો એમાંથી એક સવાલ તો હોય જ 100% એવી હું ખાતરી આપું છું મારા વિડીયોની અંદરથી. વર્તમાન પ્રવાહ વિશેની વર્તમાન પ્રવાહમાં મિનિમમ 10 થી 12 માર્ક્સનું પૂછાતું હોય છે. 12 થી 14 માર્ક્સનું મિનિમમ 10, 12, 14 એમાં કોઈ બી ટોટલી આવા આંકડો નથી આવતો કે આટલો આમાંથી કરંટ અફેરમાંથી પૂછાય. તો કરંટ અફેરમાં બહુ પણ ધ્યાન ઓછું દેવાનું, કારણ કે એમાં બહુ ઓછું હોય. આપણે તો ડેઈલી
મારા ડેઇલી કરંટ અફેરના વિડીયો બનાવતા હોય છે. તેમાં ખાલી તમે એક વખત વિડીયો જોઈ લેશો અને ટોટલી કરંટ અફેર જે ગુજરાતી ન્યૂઝપેપર આવે છે તેના સંપૂર્ણ માહિતી હું કરંટ અફેરમાં બધી જ દઈ દઉં છું. ડેઇલીના મારા કરંટ અફેરના વિડીયો 1:30 ને 1:30 વાગે ડેઇલી અપલોડ થાય છે. ક્યારેક ક્યારેક મોડું હોય, ક્યારેક વહેલું હોય, મિનિમમ 1:30 ડેઇલી કરંટ અફેરના વિડીયો અપલોડ થાય છે. તેમાં કરંટ અફેરમાં મંત્રીમંડળ હોય, રમત ગમત હોય, એવોર્ડ હોય, શોધ હોય, વ્યક્તિ વિશે હોય, મિસાઇલ, દેશના વડાપ્રધાનો કોણ કોણ બન્યો છે તેવી બધી માહિતી હોય, દેશ વિદેશની સંપૂર્ણ માહિતી આવી જતી હોય છે. તો તમે તેમાં લિબર્ટી કરિયર ન્યૂઝમાં વર્લ્ડ ઇનબોક્સની અંદર જે વર્લ્ડ બોક્સ આવે છે તેના વિશે કરંટ અફેરનું બધી માહિતી મેળવી શકો છો. ત્યાર પછી કમ્પ્યુટરનો પરિચય. કમ્પ્યુટરના પરિચય વિશેની 5 થી 6 માર્ક્સનું હોય છે. કેટલા? 5 થી 6 માર્ક્સનું કમ્પ્યુટરના પરિચય. અને રિઝનિંગની અંદર 7 થી 8 માર્ક્સનું પૂછાય છે. કરંટ અફેરના કમ્પ્યુટર પરિચયમાં મેં મારા 2 વિડીયો એવા છે કે તમને ટોટલી માહિતી કમ્પ્યુટર વિશેની માહિતી મળી જશે. તેમાં એવા કમ્પ્યુટરના 2 મેં વિડીયો બનાવેલા છે. ટોટલી એમાંથી તમને 12 પ્રશ્ન ક્યાંય પણ નહીં જાય એવું ગેરંટી આપું છું. રિઝનિંગની અંદર રિઝનિંગમાં 7 થી 8 પ્રશ્ન પૂછાતા હોય છે. વિજ્ઞાન અને ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કયા કયા ટોપિક તમારે વાંચવા અને મિનિમમ કેટલું પૂછાતું હોય છે વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર 10 માર્ક્સનું પૂછાતું હોય છે. તેમાં શું શું પોઈન્ટ આવી શકે? શોધ, શોધકો, માનવ શરીર વિશે, રોગ વિશે, વિટામિન, કોષ, રુધિર જૂથ વિશેની માહિતી. ત્યાર પછી બીજો પોઈન્ટ યંત્રના ઉપયોગો, માપનના માટેના મિનિટ. પછી 4 નંબર પછી રાસાયણિક ધાતુઓ અને સંજ્ઞાઓ વિશેની પૂછી શકે છે. 5 નંબર વૈજ્ઞાનિકોના પરિચય, જન્મસ્થળ, વસ્તુનું વૈજ્ઞાનિકનું નામ શું છે. આ બધા વિડીયો મારે એક ટોટલ વિડીયોની અંદર કમ્પ્યુટરના પરિચયમાં આવી જતો હોય છે. અને વિજ્ઞાનની અંદર પણ વિજ્ઞાનના ટેકનોલોજીનો મેં એક આખો પણ વિડીયો બનાવેલો છે જે મિનિમમ 50 મિનિટનો વિડીયો છે, 40-50 મિનિટનો. તમે પણ તેની અંદર સંપૂર્ણ જોઈ શકો છો અમારો વિડીયો. અને હું છેલ્લે પણ તમને ડિસ્ટ્રિક્શનમાં આપી દઈશ અને છેલ્લે વિડીયો પૂરો થાય તે ત્યારે તમને પણ અમારા આ બધા વિડીયા તમને છેલ્લે નોટિસ બોર્ડમાં હું તમને મોકલી આપીશ એટલે તમે જોઈ શકો છો. હવે પછી સાંસ્કૃતિક વારસો જે ગુજરાતનો, એમાં તમે શું શું વાંચી શકો? તેમાં મેળા, નૃત્ય, સ્થાપત્ય, પ્રાચીન નામ, કલા સાહિત્ય, સંસ્થાઓ, સંતો, ઉત્સવો, ખાસ દિવસો અને મહાપુરુષો વિશેની માહિતી સાંસ્કૃતિક વારસામાં પૂછાતા હોય છે. તો સાંસ્કૃતિક વારસામાં તમે મોસ્ટ ઓફલી આમાંથી પણ કરી શકો છો. ત્યાર પછી ભારતનો સાંસ્કૃતિક વારસો અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. હવે ભારતમાં જોઈએ નૃત્ય, પ્રાચીન સંસ્થાઓ અને તેના સ્થાપકો, કલા સંબંધિત કલાકારો, તહેવારો. આના વિશે પણ અમે વિડીયો 2 બનાવેલા છે જે 1-2 દિવસની અંદર મારા વિડીયો અપલોડ થઈ જાય છે અને થઈ ગયો હોય છે, તમે જોઈ શકો છો. ગુજરાતી સાહિત્યમાં 3 થી 4 માર્ક્સનું પૂછાતું હોય છે. કેટલા? 3 થી 4 માર્ક્સનું ગુજરાતી સાહિત્ય. એમાં 3 માર્ક્સમાં કે શું પૂછી શકે? તેમાં ઉપનામો છે ગુજરાતીમાં, પંક્તિ, તેમનો જન્મસ્થળ ગુજરાતી સાહિત્યમાં કયા કલાકારો છે તેનો ઉપનામો, પંડિત ઓમકાર પ્રકાશનાથ, પછી રવિન્દ્રચંદ્ર વિશે, પછી ઘણા ખરા ઝવેરચંદ મેઘાણી વિશેને તેના ઉપનામ, જન્મસ્થળ કયો છે તે રીતના પણ બધું પૂછી શકે છે. તેના પૂરા નામ શું છે, સાહિત્ય નામ શું છે, કૃતિઓ કઈ કઈ છે, વિશેષ એવોર્ડો ક્યાં ક્યાં તેમને મળેલા છે, જ્ઞાનપીઠ એવોર્ડ કોને મળ્યો છે, પ્રથમ કોને મળ્યો હતો, છેલ્લે કોને મળ્યો છે, સાહિત્ય સંસ્થાઓ વિશેની પૂછી શકે છે. હવે તેમના વિશ્વ વિશેની હું પૂછી શકે વિશ્વમાં કે સંયુક્ત રાષ્ટ્રીય સંસ્થાઓ, દેશના ચલણો ક્યાં ક્યાં છે, રાજધાની કઈ કઈ છે વિશ્વની, બીજા દેશની રાજધાની કઈ કઈ છે, રાષ્ટ્રીય ચિહ્નો ક્યાં ક્યાં છે, નદીઓ પૂછી શકે, રાષ્ટ્રીય રમત વિશે પૂછી શકે, દેશના ઉપનામ ક્યાં ક્યાં છે, ધોધ, પર્વતો, ધાતુ, ખનિજ, વિદેશોની સંસ્થાઓ, વર્તમાન પત્રો, ઉજવાતા દિવસો, ઉપનામો અને મહાપુરુષો વિશેને તમને ડિટેલ બધી પૂછી શકે છે. હવે ત્યાર પછી શું બીજું પૂછી શકે કે રમત જગત વિશેની માહિતી, કે રમત જગતમાં મોટા ભાગે કરંટના રિલેટિવમાં જ પૂછાતું હોય છે રમતગમતમાં. તો જે રમતગમતમાં હમણાં એશિયન ગેમ ગઈ છે તેના વિશે મોસ્ટ ઓફલી એમાંથી એશિયન ગેમની અંદર મિનિમમ 2 થી 3 સવાલ તો હશે ને હશે. ભારતની પ્રથમ ગોલ્ડ કોને મેળવ્યો, પ્રથમ સિલ્વર કોને મેળવ્યો હતો, પ્રથમ મેડલ કોને અપાવ્યું છે ભારતમાંથી, તો ગુજરાતનું કોણ હતું, ગુજરાતના કયા કયા ખેલાડીઓ ગયા હતા, કયા કયા રમતમાંથી મળેલું છે તેના વિશે મોસ્ટ ઓફલી પૂછાતું હોય છે. તેમાં કયા દેશની મુખ્ય રમતો, સંકળાયેલા શબ્દો, ખેલાડીના મેદાનનું નામ અને એવોર્ડ વિશે પૂછાતું હોય છે.
3 થી 4 માર્ક્સનું પૂછાતું હોય છે. કેટલું? 3 થી 4 માર્ક્સનું. રમત માટે વપરાતા વિશિષ્ટ સાધનો અને શબ્દ પણ પૂછાતા હોય છે. હવે એવોર્ડો 1 થી 2 માર્ક્સનું પૂછાતું હોય છે. ક્યાં એવોર્ડો જે હમણાં મોસ્ટ ઓફ નોબેલ પ્રાઇઝ મળેલો છે તેમાંથી એક પદ્મશ્રી એવોર્ડ કોને મળ્યો છે તે બધી માહિતી પૂછાતા હોય છે કે નોબેલ ટેમ્પલ પુરસ્કાર, ઓસ્કાર એવોર્ડ, દાદા સાહેબ ફાળકે એવોર્ડ, બુકર પ્રાઇઝ, ભારત રત્ન, પદ્મ પુરસ્કાર, જ્ઞાનપીઠ, રણજીતરાવ, દિલ્હી સાહિત્ય અકાદમી, નર્મદ, પ્રેમાનંદ, અર્જુન એવોર્ડ, ખેલ રત્ન, આ કોને કોને ક્યારે ક્યારે મળેલા છે તેવી બધી ડિટેલ પૂછાય છે. મોસ્ટ ઓફલી કરંટનું જ મોસ્ટ ઓફલી પૂછાતું હોય છે, પણ જૂનું પણ ક્યારેક પૂછી દે છે, તો ખાસ તે રીડિંગ કરી લેવું. પછી અન્યમાં ગુજરાતનું પ્રથમ, નાનું, મોટું બધું પૂછાતું હોય છે, જે બધી માહિતી છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.